વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અંકિત રામી અને આજના વિડીયોમાં આપણે સમજીશું માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ ની અંદર જે ઇન્સર્ટ મેનુ આપેલું છે એના વિશે. ચલો શરૂ કરીએ. સૌપ્રથમ હું અહીંયા એક સ્લાઇડ બનાવી રહ્યો છું. એ સ્લાઇડ ની અંદર એક નવી સ્લાઇડ બ્લેન્ક સ્લાઇડ એડ કરી રહ્યો છું અને સ્ટેપ બાય સ્ટેપ જેટલા બી ફંક્શન છે એને આપણે સમજીએ. પહેલા સમજીએ ટેબલ વિશે. હું ટાઇટલ ની અંદર ટેબલ અને કન્ટેન્ટ ની અંદર ઇન્સર્ટ મેનુ ઉપર ક્લિક કર્યા પછી અહીંયાથી ટેબલ ઉપર ક્લિક કરી રહ્યો છું. જ્યારે તમે ટેબલ ઉપર ક્લિક કરશો ત્યારે તમે અહીંયા 3-4 રીતે અલગ અલગ રીતે ટેબલ ઇન્સર્ટ કરી શકો છો. જો તમારે ડાયરેક્ટ અહીંયાથી ખાના સિલેક્ટ કરી અને એટલે કે રો અને કોલમ સિલેક્ટ કરીને જો ટેબલ બનાવવું હોય તો પણ બનાવી શકો છો. ઇન્સર્ટ ટેબલ ફંક્શનનો ઉપયોગ કરી જો તમારે જાતે રો અને કોલમના ડેટા એડ કરવા હોય, એટલે કે તમારે કેટલી રો જોઈએ છે, તમારે કેટલી કોલમ જોઈએ છે, એવી રીતે પણ તમે ટેબલ ઇન્સર્ટ કરી શકો છો. અને વે નંબર 3 એટલે કે ત્રીજી રીત, ડ્રો કરીને તમે અહીંયા જાતે ડ્રોઈંગ કરીને પણ ટેબલ ક્રિએટ કરવું હોય તો કરી શકો છો. ઠીક છે મિત્રો, હું સૌપ્રથમ એક બેઝિક રીતે ટેબલ ક્રિએટ કરીને બતાવું. હું અહીંયાથી 2x3 નું એક ટેબલ ક્રિએટ કરી રહ્યો છું જેની અંદર હું ઇન્ફોર્મેશન એટલે કે થોડી ઘણી માહિતી અને વિગત લખીશ. હું પહેલાની અંદર નંબર અને બીજાની અંદર સ્ટુડન્ટ નેમ એવી રીતે ડેટા લખી રહ્યો છું. એક નંબરની અંદર 1 અને અહીંયા હું 2 સિલેક્ટ કરી રહ્યો છું. સાથે જ એની અંદર અંકિત અને બીજા નંબરના સ્ટુડન્ટની અંદર જય એવી રીતે નામ લખી રહ્યો છું. જ્યારે હું ટેબલને સિલેક્ટ કરીશ તો તમે અહીંયા 2 મેનુ જોઈ શકો છો, ડિઝાઇન મેનુ અને લેઆઉટ મેનુ. ઓલરેડી આ બંને ઓપ્શન માટે મેં કોર લેવલના કન્સેપ્ટ વાળી વિડીયો બનાવેલી છે જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેનો ઉપયોગ કરી તમારે જો એની અંદર કોઈ કલર બદલવો હોય, એની સાઇઝ વધારવી હોય ઘટાડવી હોય, એની અંદર જે ફોન્ટ છે એની અંદર કોઈ ઇફેક્ટ આપવી હોય, તમે ઘણા બધા ચેન્જીસ કરી એને મોડિફાઈડ કરી શકો છો. સાથે જ લેઆઉટનો ઉપયોગ કરીને તમારે કન્ટેન્ટ કઈ રીતે સેટ કરવા છે એ પણ કરી શકો છો. ઇન્સર્ટ મેનુની અંદર ટેબલ મેનુ પછી આવે છે ઇમેજ મેનુ એટલે કે પિક્ચર. હું નવી એક સ્લાઇડ બનાવી અને એની અંદર પિક્ચર અને ક્લિપ આર્ટ વિશે સમજાવીશ. હું અહીંયા PHOTO ફોટો કરીને એક સ્લાઇડ બનાવી રહ્યો છું અને એની અંદર એક પિક્ચર એડ કરી રહ્યો છું. જ્યારે હું પિક્ચર ઉપર ક્લિક કરીશ ત્યારબાદ સેમ્પલ ફોટોની અંદરથી હું કોઈ પણ એક ફોટો હાલ સિલેક્ટ કરી રહ્યો છું. જ્યારે ફોટો સિલેક્ટ થઈ જાય ત્યારબાદ તમને અહીંયા ફોર્મેટ મેનુ જોવા મળશે. આ બધા જ ઇન્સર્ટ મેનુના જે કોર કન્સેપ્ટ છે, એટલે કે હું ફોટો લઉં અને એનું મેનુ આવે છે, ક્લિપ આર્ટ લઉં અને એનું મેનુ આવે છે, આ બધાની વિડીયો સ્ટેપ બાય સ્ટેપ ઓલરેડી મેં બનાવેલી છે જેની બધી જ લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પરંતુ હાલ હું તમને એનું બેઝિક એન્વાયરમેન્ટ અને સ્ટ્રક્ચર સમજાવી રહ્યો છું. ઉદાહરણ તરીકે હું ફોટાને સિલેક્ટ કરી અને સ્ક્વેર ઇફેક્ટ ઉપર ક્લિક કરીશ એટલે સર્કલ આકારે એની ડિઝાઇન આવી જશે. સાથે સાથે મારે જો એની કોઈ બોર્ડર બદલવી હોય અથવા તો એની અંદર કોઈ અલગ કલર પૂરવો હોય, ઘણી બધી પ્રકારે હું એની અંદર ડિઝાઇન અને સ્ટ્રક્ચર સેટ કરી શકું છું. ઠીક છે મિત્રો, હવે એના પછી આવે છે ક્લિપ આર્ટ વિશે. ક્લિપ આર્ટ કઈ રીતે કામ કરે છે એના વિશે પણ સમજીએ. ક્લિપ આર્ટ માટે હું એક નવી સ્લાઇડ બનાવી રહ્યો છું અને એની અંદર આર્ટ કરીને એક ટાઇટલ આપી રહ્યો છું. હવે ક્લિપ આર્ટ એટલે કે જ્યારે આપણે કોઈ ડિવાઇસ પરચેસ કરીએ એટલે કે કોઈ નવો ફોન લઈએ તો એની અંદર ઘણા બધા વોલપેપર હોય જ છે, એવી જ રીતે જ્યારે તમે માઇક્રોસોફ્ટ ઓફિસનો યુઝ કરો છો ત્યારે એની અંદર ઘણા બધા ફોટા આપેલા જ હોય છે, જેનો ઉપયોગ કરીને તમે એને તમારા પ્રેઝન્ટેશનને વધારે સારું બનાવી શકો છો. ઉદાહરણ તરીકે મારે કોમ્પ્યુટર રિલેટેડ ફોટા જોઈએ છે તો હું અહીંયા પહેલા તો ઇન્સર્ટ મેનુની અંદર ક્લિપ આર્ટ ઉપર ક્લિક કરીશ અને સર્ચ મેનુની અંદર કોમ્પ્યુટર લખીને સર્ચ કરીશ. જ્યારે હું આટલું લખીને સર્ચ કરી રહ્યો છું ત્યારે જે બી એક ક્વેશ્ચન આવશે એને યસ કરી દો. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કોમ્પ્યુટર રિલેટેડ ફોટા જે ઓલરેડી આપેલા હતા તે અહીંયા આવી ચૂક્યા છે અને જ્યારે હું એના ઉપર ક્લિક કરીશ એ ફોટો ઓટોમેટિકલી મારી જે સ્લાઇડ છે એની અંદર એડ થઈ જશે. ઠીક છે મિત્રો, આ રીતે તમે ક્લિપ આર્ટને પણ તમારા સ્લાઇડ શોની અંદર એડ કરી શકો છો. ઠીક છે મિત્રો, અને આ બી એક ફોટો જ છે એટલે એના માટે પણ જેમ ફોટો માટે હતા એવી જ રીતે આના માટે પણ બધા ઓપ્શન એ જ રીતે
આપેલા છે, તમારે એનું સ્ટ્રક્ચર, સ્ટાઇલ અને અલગ અલગ લેઆઉટની અંદર એને સેટ કરવું હોય તો પણ તમે સરળતાથી એને સેટ કરી શકો છો અને એની બોર્ડર ડિઝાઇન અલગ અલગ સ્ટ્રક્ચર પ્રમાણે તમે આપી શકો છો. ઠીક છે મિત્રો, હવે ઇન્સર્ટ મેનુની અંદર નેક્સ્ટ ઓપ્શન આવે છે ફોટો આલ્બમ, જે કોઈ માઇક્રોસોફ્ટ વર્ડ અથવા એક્સેલની અંદર આપેલો હોતો નથી. આ ઓપ્શન ખાલી પાવરપોઈન્ટ નામના સોફ્ટવેરની અંદર આપેલો હોય છે. તો ચાલો એને સમજીએ. એના માટે કોઈ નવી સ્લાઇડ લેતો નથી, પરંતુ હું જ્યારે ઇન્સર્ટ મેનુની અંદર જઈશ અને એના ઉપર ક્લિક કરીશ ત્યારે નીચે એક એરો આપેલો છે. જ્યારે હું એરો ઉપર ક્લિક કરીશ ત્યારે મને બે ઓપ્શન મળે છે, ન્યૂ ફોટો આલ્બમ એન્ડ એડિટ ફોટો આલ્બમ. મારે નવો ફોટો આલ્બમ બનાવવો છે એટલે હું એના ઉપર ક્લિક કરું છું. જ્યારે એના ઉપર ક્લિક કરું આવી રીતે કોઈક ડાયલોગ બોક્સ ઓપન થઈ જશે, જેની અંદર તમને પૂછવામાં આવી રહ્યું છે તમારે કેટલા ફોટા એડ કરવા છે, તમારે કોઈ ટેક્સ્ટ એડ કરવી છે. હું અહીંયા એમ કહી રહ્યો છું કે મારે ફોટા એડ કરવા છે. તમારા કોમ્પ્યુટરની અંદર જે બી જગ્યાએ ફોટા હોય એ બધા ફોટાને સિલેક્ટ કરી અને અહીંયા લાવી દો. ઉદાહરણ તરીકે હું ચારેક ફોટાને સિલેક્ટ કરીને ઇન્સર્ટ કરી રહ્યો છું. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ચારે ચાર ફોટા અહીંયા લિસ્ટની અંદર આવી ગયા છે. ન્યૂ ટાઇટલ, શું તમારે કોઈ ટાઇટલ એડ કરવું છે તો તમે અહીંયાથી ટાઇટલ પણ એડ કરી શકો છો. અને જો તમારે એ વસ્તુ એડ કરીને નીકાળવી હોય તો એને સિલેક્ટ કરી અને અહીંયાથી રિમૂવ પણ કરી શકો છો. જો તમારે કોઈ ફોટાની ઇન્ડેક્સ એટલે કે નંબર ચેન્જ કરવો હોય, તમે જોઈ શકો છો આ તુલિપ્સ કરીને જે ફોટો હતો એની ઇન્ડેક્સ પણ હું ચેન્જ કરી શકું છું. આવી રીતે જો તમારે એની ડિઝાઇન અથવા એનો ક્રમ એટલે કે 1 2 3 4 હોય અને એનો કોઈ નંબર બદલવો હોય તો પણ તમે બદલી શકો છો. સાથે જ જે બી ફોટા હોય એને તમારે બ્રાઇટનેસ વધારવી, બ્રાઇટનેસ ઓછી કરવી, એની અંદર કલર કોન્ટ્રાસ્ટ, ડિટેલ, રોટેશન, અલગ અલગ સ્ટ્રક્ચર તમે અહીંયાથી ડાયરેક્ટલી સેટ કરી શકો છો. સાથે જ તમારું જે પિક્ચરનું લેઆઉટ છે એ એક ફોટો આવવો જોઈએ, બે ફોટા સાથે આવવા જોઈએ, ચાર ફોટા આવવા જોઈએ, તમે અહીંયા સાઈડમાં પ્રિવ્યુ પણ જોઈ શકો છો. એવી રીતે પણ તમે સ્ટ્રક્ચરને સેટ કરી શકો છો. પરંતુ હું અહીંયા ફિટ ટુ સ્લાઇડ કરીને સિલેક્ટ કરી રહ્યો છું. ત્યારબાદ આવે છે થીમ. તમારે કેવી રીતની થીમ અને ડિઝાઇન જોઈએ, તો હું અહીંયા જેવું બ્રાઉઝર ઉપર ક્લિક કરીશ એટલે કે મારે જોવું છે કેટલી થીમ અવેલેબલ છે. અહીંયા તમે જેવું ક્લિક કરશો માઇક્રોસોફ્ટ ઓફિસની અંદર ઘણા બધા પ્રકારની થીમ ઓલરેડી આપેલી છે, જેમાંથી તમે કોઈ પણ પ્રકારની થીમ સિલેક્ટ કરી અને એપ્લાય કરી દેશો એટલે એની ઇફેક્ટ અહીંયા આવી જશે. આટલું કર્યા પછી હું જ્યારે ક્રિએટ બટન ઉપર ક્લિક કરીશ ત્યારે સ્લાઇડ શો બનવાનો સ્ટાર્ટ થઈ જશે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઓલરેડી એક સ્લાઇડ શો બની ચૂક્યો છે, જેની અંદર મારા જે બી ફોટા હતા એ અહીંયા એડ થઈને આવી ચૂક્યા છે. હું અહીંયા F5 કી પ્રેસ કરીને મારી જે સ્લાઇડ શો છે એને હું રન કરી રહ્યો છું. જ્યારે હું F5 પ્રેસ કરી રહ્યો છું મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ સ્લાઇડ શો ફૂલ સ્ક્રીનની અંદર ક્રિએટ થઈ ચૂક્યો છે. આ રીતે તમારા કોઈ ફ્રેન્ડના ફોટા હોય અથવા કોઈના મેરેજના ફોટા હોય તો તમે એનો સરળતાથી એક ફોટો આલ્બમ બનાવી શકો છો અને જેનો ઉપયોગ કરીને તમે કોઈ ડિઝાઇન અથવા અલગ અલગ પ્રકારે કોઈ CD ફોર્મેટમાં કમ્પ્રેસ કરવું અથવા એવા બીજા ફંક્શનનો પણ ઉપયોગ કરી શકો છો. ઠીક છે મિત્રો, આની સાથે સાથે આ જે મારી નવી સ્લાઇડ બની એની જોડે જોડે મારું જે પહેલા નંબરનું પ્રેઝન્ટેશન હતું એ તો એમના એમ જ છે, પરંતુ ફોટો સ્લાઇડ શોની મદદથી ફોટો આલ્બમ એક નવી પાવરપોઈન્ટની ફાઇલ એટલે કે PPT ફાઇલ બનાવીને તમને આપી રહ્યું છે. ઠીક છે મિત્રો, હવે હું એને ક્લોઝ કરી રહ્યો છું, મારે એને સેવ કરવું નથી, તો હું પ્રીવિયસ મારી સ્લાઇડની અંદર આવી ગયો છું. નેક્સ્ટ હું એક નવી સ્લાઇડ એડ કરી રહ્યો છું અને એની અંદર એક શેપ એડ કરી રહ્યો છું. ઠીક છે મિત્રો, શેપ એડ કરવા માટે હું ઇન્સર્ટ મેનુની અંદર શેપ ઉપર ક્લિક કરી રહ્યો છું. જે રીતે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આપણે જોયું હતું ઘણા બધા શેપ અહીંયા આપેલા છે, જેનો ઉપયોગ કરીને તમે અહીંયા શેપ ડ્રો કરી શકો છો અને એની અંદર તમારે જો કોઈ સ્ટ્રક્ચર બદલવું હોય અથવા એની અંદર કોઈ ઇફેક્ટ આપવી હોય, એનું કોઈ લેઆઉટ સિલેક્ટ કરવું હોય, ઘણા બધા પ્રકારે એની સ્ટ્રક્ચર, ડિઝાઇન, ડિટેલ ઘણું બધું તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો અને એની અંદર વેરાયટી ઓફ ટેક્સ્ટ, વેરાયટી ઓફ બોર્ડર્સ, વેરાયટી ઓફ કલર ઘણું બધું પૂરી શકો છો. ઉદાહરણ તરીકે હું ટેક્સચર આપવા માંગુ, કોઈ આવી રીતનો કલર ઇફેક્ટ આપવા માંગુ તો પણ કરી શકું છું. ઠીક છે મિત્રો, હવે
નેક્સ્ટ આપણે એના પછી સમજીશું ઇન્સર્ટ મેનુની અંદર સ્માર્ટ આર્ટ વિશે. સ્માર્ટ આર્ટ નો ઉપયોગ કરીને તમારે કોઈ પ્રાઇસ ટેબલ બનાવવું હોય અથવા તો એના રિલેટેડ કોઈ આહાર કડી, એટલે કે નાના છોકરાઓ ભણતા હોય ત્યારે આવતું હોય છે કે ભાઈ એક આહાર કડી વિશે, અથવા કોઈ ઓર્ગેનાઇઝેશન ચાર્ટ બનાવવો હોય, અલગ અલગ લેઆઉટ માટે તમે સ્માર્ટ આર્ટ નો ઉપયોગ કરી અને એવી ડિઝાઇન તમે બનાવી શકો છો. જ્યારે હું સ્માર્ટ આર્ટ ઉપર ક્લિક કરીશ, તમને અહીંયા ઘણા બધા પ્રકારે ઓપ્શન જોવા મળશે. ઉદાહરણ તરીકે લિસ્ટ, પ્રોસેસ, સાયકલ, હેરાર્ચિકલ, રિલેશનશિપ, મેટ્રિક્સ, અલગ અલગ ફોર્મેટ. તમારે અહીંયાથી જે બી પ્રકારની ડિઝાઇન અને ડિટેલ જોઈતી હોય એ પ્રમાણે તમે અહીંયાથી ડિટેલ બનાવી શકો છો. ઉદાહરણ તરીકે હું કોઈ એક ડેમો લઈ રહ્યો છું અને ઓકે આપી રહ્યો છું. તો સ્માર્ટ આર્ટની અંદર તમે ઘણી જગ્યાએ જોયું હશે, સ્ટેપ વન ફોલો કરો, એના પછી એની જે બી ઇન્સ્ટ્રક્શન હોય, નેક્સ્ટ ઇઝ સ્ટેપ ટુ ફોલો કરો, એન્ડ ધેન સ્ટેપ થ્રી ફોલો કરો. આ રીતે તમારે કોઈ આવું બેઝિક સ્ટ્રક્ચર બનાવવું હોય તો તમે બનાવી શકો છો. સાથે જ તમારે એને કલર ચેન્જ કરવા હોય, કલરની સાથે સાથે તમારે એની અંદર કોઈ 3D ઇફેક્ટ આપવી હોય, એટલે કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આવી ઇફેક્ટ પણ તમે આપી શકો છો. અને એની અંદર ફોર્મેટ, એટલે કે અક્ષરના સ્ટ્રક્ચર, અક્ષરનો કલર બદલવો, અક્ષર કેવી રીતે આવવા જોઈએ, એના અલગ અલગ ફોર્મેટ, એની બોર્ડર કેવી રીતે આવવી જોઈએ, ઘણું બધું તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો. અને આના માટેના કોર લેવલના ફંક્શન ઓલરેડી મેં પ્રીવિયસ વિડીયોની અંદર સમજાવેલા છે, જેની લિંક મેં વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઠીક છે, નેક્સ્ટ ઓપ્શન આવે છે ચાર્ટ વિશે. ચલો સમજીએ ચાર્ટ્સ એટલે કે ગ્રાફ વિશે. ઠીક છે મિત્રો, હું અહીંયા એક નવી સ્લાઇડ લઈ રહ્યો છું અને અહીંયા ગ્રાફ્સ એડ કરી રહ્યો છું. ઠીક છે મિત્રો, ગ્રાફની અંદર હું ક્લિક કરી રહ્યો છું ઇન્સર્ટ મેનુની અંદર. તમને અહીંયા અલગ અલગ પ્રકારે ગ્રાફ જોવા મળી રહ્યા છે. તમે કોઈ બી પ્રકારે ગ્રાફ, એટલે કે તમારે જે બી પ્રકારનો ગ્રાફ જોઈતો હોય એને સિલેક્ટ કરી અને એનું સ્ટ્રક્ચર અને ડિઝાઇન તમે લઈ શકો છો. ઉદાહરણ તરીકે હું પિરામિડ સ્ટ્રક્ચરનો કોઈ ગ્રાફ સિલેક્ટ કરી અને ઓકે આપી રહ્યો છું. જેવું તમે ઇન્સર્ટ ઉપર ક્લિક કરશો, ગ્રાફ ઓટોમેટિકલી એક્સેલ શીટ જોડે જોડે પાવરપોઈન્ટ સ્ક્રિપ્ટની અંદર એડ થઈ જશે. તમારે આ રીતે ડેટા જોઈતા હોય તો ઠીક છે, અધર ધેન તમે એને ડિલીટ કરી અને જાતે પણ એને કસ્ટમાઇઝ કરી શકો છો. એટલે કે મારે બેડ ડેટા જોઈએ છે, રાઈટ? ઉદાહરણ તરીકે A, B, C and D, રાઈટ? આ સ્ટુડન્ટના નામ હતા, લાઈક એસ નેમ, અને અહીંયા હું આપી દઉં છું એમના PER પર્સન્ટેજ. તો આ રીતે તમે અલગ અલગ સ્ટ્રક્ચર સેટ કરીને ડાયરેક્ટ જો તમારે કોઈ ગ્રાફ અથવા આલેખ રિલેટેડ બનાવવું હોય તો તમે બનાવી શકો છો, જેના ઉપયોગથી ડાયરેક્ટ જ એક ગ્રાફ ક્રિએટ થઈ ગયો. ગ્રાફ જ્યારે સિલેક્ટ કરશો ત્યારે એની અંદર 3 ઓપ્શન આવે છે, ડિઝાઇન, લેઆઉટ અને ફોર્મેટ. એ પણ મેં પ્રીવિયસ વિડીયોની અંદર એક્સપ્લેન કરેલા છે. જ્યારે તમે અહીંયા સિલેક્ટ કરશો ત્યારે એની અંદર કલર પૂરવો, અથવા એનું સ્ટ્રક્ચર કઈ રીતે આવવું જોઈએ, નીચે ટેબલ આવવું જોઈએ કે નહીં, અથવા એનું લેઆઉટ છે એની ડિઝાઇન કેવી રીતે હોવી જોઈએ, એક્સ અક્ષ વાય અક્ષ ઉપર કેટલા ડેટા હોવા જોઈએ, એનો કલર અને એની જે પેનલ છે એ કઈ રીતની હોવી જોઈએ, બધા જ ઓપ્શનથી તમે અલગ અલગ પ્રકારે ગ્રાફ બનાવી અને એનું સ્ટ્રક્ચર સેટ કરી શકો છો. નેક્સ્ટ આવે છે હાઇપરલિંક. હાઇપરલિંક અને એક્શન વિશે આપણે સમજીએ. હાઇપરલિંકનો ઉપયોગ કરીને તમારે જ્યારે કોઈ ડોક્યુમેન્ટનો ડેટા અહીંયા લિંક કરવો હોય તો તમે અહીંયા કરી શકો છો. ઉદાહરણ તરીકે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઘણા બધા ડેટા અહીંયા આપેલા છે. હું અહીંયા કોઈ સ્લાઇડની અંદર લિંક આપવી હોય તો પણ આપી શકું છું, અથવા તો કોઈ જગ્યાએથી તમારે ડેટા એક્ઝિસ્ટિંગ વેબ પેજ હોય, કોઈ ફોલ્ડર હોય, કોઈ પણ જગ્યાએથી તમારે ડેટા અહીંયા લિંક કરવા હોય, આપવા હોય તો તમે આપી શકો છો. ઉદાહરણ તરીકે હું પિક્ચરની અંદર સિલેક્ટ કરી કોઈ એક ડેમો ફોટોની લિંક અહીંયા આપી રહ્યો છું. તમે જોઈ શકો છો અહીંયા એક લિંક આવી ગઈ છે. જ્યારે હું કંટ્રોલ સાથે અથવા તો જ્યારે હું આને રન કરીશ F5 કી પ્રેસ કરીને, ત્યારે તમે એને સેટ કરી અને એ લિંક ઉપર, એટલે કે જે તે ડોક્યુમેન્ટ હોય ત્યાં જવું હોય તો તમે જઈ શકો છો. જોયું અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ક્લિક માટેનું બટન ઇનેબલ થઈ ગયું છે. જે હું એના ઉપર ક્લિક કરીશ, એ ફોટો જે બી લોકેશન ઉપર હશે ત્યાં આ ક્લિક કોલ થશે અને આ સ્લાઇડ શો થ્રુ એ ફોટો સ્ટાર્ટ થઈ જશે. તમે જે રીતે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ફોટો અહીંયા સ્ટાર્ટ થઈ ચૂક્યો છે.
ઠીક છે મિત્રો, આ હતું હાઇપરલિંક. સાથે જ એક્શન, એક્શન નો ઉપયોગ કરીને માઉસ ની ક્લિક ઉપર નેક્સ્ટ થવું, પ્રીવિયસ થવું, કોઈ પ્રોગ્રામ રન થવો જોઈએ, કોઈ લિંક રન થવી જોઈએ, અથવા તો કોઈ માઇક્રો થવો જોઈએ, કોઈ સ્લાઇડ રન થવું જોઈએ, તમે ઘણી બધી એક્શન ને કંટ્રોલ કરી શકો છો. ક્લિક એટલે કે જ્યારે માઉસ થી ક્લિક કરવામાં આવશે ત્યારે જ એક્શન થશે, અને હોવર જ્યારે તમે માઉસ એના ઉપર ખાલી ફેરવશો ત્યારે પણ એની ઇફેક્ટ આવી જશે. એ રીતે પણ તમે એક્શન ના ડેટા સેટ કરી શકો છો. ઠીક છે મિત્રો, નેક્સ્ટ આવે છે ટેક્સ્ટ બોક્સ. ટેક્સ્ટ બોક્સ નો ઉપયોગ કરીને કોઈ બી જગ્યાએ તમારે જ્યારે ટેક્સ્ટ બોક્સ લાવવું હોય, ઉદાહરણ તરીકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મેં જ્યારે ટેક્સ્ટ બોક્સ ને સિલેક્ટ કરી અને એને ડ્રો કર્યું, એ રીતે તમે ટેક્સ્ટ બોક્સ ડ્રો કરી અને એની અંદર લખાણ લખવું હોય તો પણ લખી શકો છો, અને એના રિલેટેડ ડેટા પણ તમે અહીંયા જોઈ શકો છો. ઠીક છે મિત્રો, હવે આપણે સમજીએ હેડર ફૂટર વિશે. હું અહીંયાથી હેડર ફૂટર ને સિલેક્ટ કરી રહ્યો છું. જેમ માઇક્રોસોફ્ટ વર્ડ ની અંદર હેડર ફૂટર હતું, એમ અહીંયા પણ હેડર ફૂટર આપેલું છે. ડેટ ટાઈમ નો ઉપયોગ કરશો તો અહીંયા તમને ઇફેક્ટ પણ એની જોવા મળી રહી છે. તમારે કઈ રીતે ડેટ ટાઈમ જોઈએ છે, કઈ રીતે ટાઈમ નું ફોર્મેટ જોઈએ છે, લેંગ્વેજ કઈ લેંગ્વેજમાં આવવું જોઈએ, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, વોટએવર, જે બી તમારા કોમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ હોય. અપડેટ ઓટોમેટિકલી નો મતલબ, જ્યારે હું આ પાવરપોઈન્ટ ના પ્રેઝન્ટેશન ને રન કરીશ, એ પ્રકારે એ રન થઈને એ ટાઈમ જે તે હશે રન કર્યા નો ટાઈમ, એ ટાઈમ અહીંયા આવી જશે. ફિક્સ એટલે કે ટાઈમ અપડેટ થશે નહીં. તમારે આ બી કસ્ટમાઇઝ કરવું હોય તો કરી શકો છો. સ્લાઇડ નો નંબર, જો તમારે સ્લાઇડ નો નંબર આપવો હોય તો પણ તમે આપી શકો છો. અને ફૂટર ની અંદર કોઈ ટેક્સ્ટ લખ્યું હોય, ઉદાહરણ તરીકે AR ઇન્ફો વે હું લખીને એપ્લાય ઓલ કરી રહ્યો છું, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તારીખ, જેથી ફૂટનોટ મારે એડ કરવી હતી એ ફૂટનોટ, અને એના પેજ નો નંબર, બધા ડેટા આવી ચૂક્યા છે. આ રીતે હું એને કસ્ટમાઇઝ કરીને ફૂટર હેડર ની જેમ એના ડેટા પણ નાખી શકું છું. વર્ડ આર્ટ નો ઉપયોગ કરીને જો તમારે કોઈ એનિમેટેડ ટેક્સ્ટ લખવી હોય, ઉદાહરણ તરીકે આવી કોઈ રીતે, તો પણ તમે લખી શકો છો. ઠીક છે મિત્રો, અને એને ઇન્સર્ટ કર્યા પછી જો એની અંદર કોઈ સ્ટ્રક્ચર અથવા ડિઝાઇન બદલવું હોય તો પણ તમે એને બદલી શકો છો, જે રીતે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હવે ડેટ ટાઈમ, ડેટ ટાઈમ નો ઉપયોગ કરી તમે સ્ક્રીન ઉપર જોયું એવી જ રીતે સ્લાઇડ શો ની અંદર ડેટ ટાઈમ એડ કરવો. સાથે સાથે ડેટ ટાઈમ ની સાથે સાથે નોટ અને હેંગઆઉટ, એટલે કે તમારે જ્યારે સ્લાઇડ નંબર એડ કરવો હોય એના માટે પણ અહીંયા ઓપ્શન આપેલા છે. એટલે કે આ જે બે ઓપ્શન હતા ઓલરેડી અહીંયા અને અહીંયા આપેલા છે, જેનો ઉપયોગ કરીને તમે ડેટા સેટ કરી શકો છો. ઠીક છે મિત્રો, હું આ જે ડેટા છે એને ડિલીટ કરી રહ્યો છું અને જે બીજા ફંક્શન છે સિમ્બોલ એને સમજાવી રહ્યો છું. તમારે જો આની અંદર અલગ અલગ પ્રકારે કોઈ બી સિમ્બોલ એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અહીંયા ઘણા બધા સિમ્બોલની લાઇબ્રેરી આપેલી છે અને એની અંદર ઘણા બધા સિમ્બોલ આપેલા છે, જેનો ઉપયોગ કરીને તમારે જો કોઈ સિમ્બોલ એડ કરવો હોય તમારા પ્રેઝન્ટેશનની અંદર તો બી કરી શકો છો. અને આ એક ટેક્સ્ટ ફોર્મેટમાં જ હોય છે, જેનો ઉપયોગ કરીને તમારે જો એની સાઇઝ ઇન્ક્રીઝ ડિક્રીઝ કરવી, એનો કોઈ કલર બદલવો, અથવા બીજા ઘણા બધા ઓપ્શનનો ઉપયોગ કરી શકો છો. ઠીક છે મિત્રો, હવે નેક્સ્ટ આપણે સમજીએ ઓબ્જેક્ટ. કોઈ બીજા સોફ્ટવેરનો ડેટા અને ફાઇલ તમારે જો આની અંદર લાવો હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે તમારે કોઈ ડ્રોઈંગ કર્યું હોય, હું બીટમેપ ઇમેજ સિલેક્ટ કરી અને ઓકે આપી રહ્યો છું, તમે જોઈ શકો છો અહીંયા એક ફોટો એડ થઈ જશે, પરંતુ એ ફોટોની અંદર હાલ કોઈ ડ્રોઈંગ નથી. હવે હું એ ડ્રોઈંગ MS Paint નામના સોફ્ટવેરની અંદર કરી રહ્યો છું અને એને ક્લોઝ કરી રહ્યો છું, પણ એ ડ્રોઈંગ અહીંયા એડ થઈ ગઈ. એટલે કે તમે કોઈ બીજા સોફ્ટવેરને અહીંયા લિંક કર્યું. આવી રીતે તમારે કોઈ સોફ્ટવેરને લિંક કરવું હોય, અથવા એના ડેટા લાવવા હોય, અથવા એની ફાઇલને અહીંયા ઓપન કરાવી હોય તો પણ કરી શકો છો. ઠીક છે મિત્રો, હવે જે બે નેક્સ્ટ ઓપ્શન આવે છે એ છે મૂવી અને સાઉન્ડ. તો આપણે પહેલા મૂવી ઓપ્શન વિશે સમજીએ. ઠીક છે મિત્રો, મૂવી ઓપ્શન માટે હું એક ડેમો મૂવી ફાઇલ જે મારા કોમ્પ્યુટરની અંદર ઓલરેડી અવેલેબલ છે એને સિલેક્ટ કરી રહ્યો છું અને અહીંયા એડ કરી રહ્યો છું. જ્યારે હું મૂવી ફાઇલને એડ કરી દઈશ ત્યારે એની અંદર ઘણા બધા ઓપ્શન આવશે અને એનું પણ એક સબ મેનુ આવી જશે. જ્યારે હું એને ઓટોમેટિક સિલેક્ટ કરીશ, આ મૂવી એડ થઈ ગઈ, પરંતુ એની સાઇઝ મોટી હોવાથી હું એની ફોટો, એ વિડીયોને એટલે કે મૂવીને
મારી સ્લાઇડ ના સ્ટ્રક્ચર પ્રમાણે સેટ કરી રહ્યો છું, જે રીતે તમે જોઈ શકો છો। જ્યારે હું મૂવી ને ઓપન કરીશ ત્યારે વ્યૂ ઓપ્શન પછી ફોર્મેટ અને ઓપ્શન દેખાશે। ફોર્મેટ મેનુ તો એનું ફોટો ની જેમ સ્ટ્રક્ચર આપવા માટે છે, પરંતુ ઓપ્શન મેનુ ઉપયોગી છે, તે ચલો આપણે એને સમજીએ। પ્રિવ્યુ નો ઉપયોગ કરીને તમને અહીંયા ડાયરેક્ટલી એનું પ્રિવ્યુ સ્ટ્રક્ચર જોવા મળશે। ઠીક છે મિત્રો, સ્લાઇડ વોલ્યુમ એટલે કે આ વોલ્યુમ આવવું જોઈએ કે ના આવવું જોઈએ, કઈ રીતે આવવું જોઈએ એ પણ તમે સેટ કરી શકો છો, અને અહીંયાથી લો મીડિયમ હાઈ સેટ કરી શકો છો। જો અવાજને બંધ કરવો હોય તો પણ કરી શકો છો। પ્લે મૂવી, આ વિડીયો ઓટોમેટિક થવી જોઈએ, માઉસના ક્લિક ઉપર થવી જોઈએ, એ પણ તમે સેટ કરી શકો છો। એનું જે ડ્યુરેશન છે શું થવું જોઈએ કે નહીં, ફૂલ સ્ક્રીનમાં આવી જોઈએ કે નહીં, લૂપ એટલે કે એક વખત વિડીયો પતી જાય પછી સ્ટોપ થવું જોઈએ કે ફરવી જ જોઈએ, એ પણ તમે અહીંયાથી સેટ કરી શકો છો। સાથે તમારા કન્ટેન્ટ હોય તો ફ્રન્ટ ટુ બેક, બેક ટુ ફ્રન્ટ અલાઇનમેન્ટ સેટ કરવી અને એની હાઇટ વિડ્થ સેટ કરવી, એ પણ તમે અહીંયાથી કરી શકો છો। ઠીક છે મિત્રો, હવે નેક્સ્ટ ઓપ્શન આપણે સમજીશું ઇન્સર્ટ મેનુની અંદર જે છેલ્લો ફંક્શન છે સાઉન્ડ, એના વિશે। તો હું એક ઓડિયો ફાઇલને અહીંયા એડ કરી અને તમને સમજાવીશ। જ્યારે હું સાઉન્ડ ફ્રોમ ફાઇલની અંદર ક્લિક કરી રહ્યો છું, મારી જોડે ઘણા બધા સેમ્પલ છે, એની અંદરથી હું કોઈ એક ડેમો ફાઇલને એડ કરી રહ્યો છું। જે રીતે વિડીયો એડ થઈ હતી એવી રીતે ડેમો ફાઇલ એડ થઈ ગઈ છે। એનું બી પ્રિવ્યુ આવું, એટલે કે સ્ટાર્ટ થવું કે સ્ટોપ થવું, એનો પણ વોલ્યુમ કઈ રીતે હોવું જોઈએ, હાઈડ ડ્યુરિંગ એટલે એનો ટાઈમ દેખાવો જોઈએ કે નહીં, એક વખત પતી જાય એટલે ફરીથી સ્ટાર્ટ થવું જોઈએ કે નહીં, પ્લે ઓટોમેટિક થવું જોઈએ કે માઉસની ક્લિક ઇવેન્ટ ઉપર, એ કેટલા જીગા હર્ટ્સ એટલે કે કેટલા હર્ટ્સની અંદર એની ક્વોલિટી હોવી જોઈએ, એ પણ સેટ કરી શકાય। સાથે એની પણ અલાઇન, એની ડિઝાઇન, એની હાઈટ વિડ્થ, એના આઇકોનની સેટ કરી શકો છો। ઠીક છે મિત્રો, આ હતું ઇન્સર્ટ મેનુ માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટની અંદર। તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવી શકો છો। સાથે જ AR ઇન્ફોવેની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દો, જેના કારણે તમને આવનારી બધી વિડીયોની નોટિફિકેશન સૌથી પ્રથમ મળી જાય। થેન્ક યુ મિત્રો।